નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MSW યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું ફોરેસ્ટ ગાર્ડ જે એક્ઝામ આવવાની છે એના મહત્ત્વના પ્રશ્નો વિશે આપણે વાત કરીશું. આ વિડીયોમાં આપણે 100 પ્રશ્નો લીધા છે, તો આ વિડીયો તમે અંત સુધી જોજો અને બીજા મિત્રોને પણ શેર કરજો. અને જો તમે અમારી ચેનલ પર નવા જ વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર જરૂર કરજો. અને જો તમે આ રીતે જ વિડીયો જોવા માગતા હોય ફોરેસ્ટ ગાર્ડના તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચલો આજનો વિડીયો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન આપણે જોઈએ. પહેલો પ્રશ્ન છે, ફાફડાતોર વનસ્પતિનો કયો ભાગ ખોરાકને સંગ્રહ કરે છે? જવાબ મિત્રો આવશે પ્રખાંડ. બીજો પ્રશ્ન છે, કયા પ્રાણીના દૂધમાં સૌથી વધુ ચરબીનું પ્રમાણ હોય છે? બીજાનો જવાબ આવશે રેન્ડિયર. ત્રીજો પ્રશ્ન જોઈએ, વધુ પડતી મકાઈ ખાવાથી કયો રોગ થાય છે? જવાબ મિત્રો આવશે પેલાગ્રા. ચોથો પ્રશ્ન છે, પાંદડાનો લીલો રંગ સાને આભારી છે? જવાબ મિત્રો આવશે કોરોફિલી. અને પાંચમો પ્રશ્ન છે, સૌથી વધુ ગર્ભધારણનો સમય ધરાવતું પ્રાણી કયું છે? જવાબ મિત્રો આવશે એશિયન હાથી. છઠ્ઠો પ્રશ્ન છે, જીવોની જાતના પ્રકાર વિશેનું શાસ્ત્ર કયા નામે ઓળખાય છે? જવાબ મિત્રો આવશે જીનોકોલોજી. સાતમો પ્રશ્ન જોઈએ, કયા વૈજ્ઞાનિકે વનસ્પતિનું વર્ગીકરણ કર્યું હતું? જવાબ મિત્રો આવશે આઈ કલર. આઠમો પ્રશ્ન છે, કલ્પ વૃક્ષ તરીકે કયા વૃક્ષને ઓળખાય છે? જવાબ મિત્રો આવશે નાળિયેરી. નવમો પ્રશ્ન છે, સાહીવાલ એટલે શું? જવાબ મિત્રો આવશે ગાયની એક જાત. દસમો પ્રશ્ન છે, વિશ્વમાં જોવા મળતું સૌથી મોટું ફળ કયું છે? જવાબ મિત્રો આવશે લોડોસિયા. અગિયારમો પ્રશ્ન છે, કયા પ્રાણીના લોહીનું તાપમાન સૌથી વધુ હોય છે? જવાબ મિત્રો આવશે બકરી. બારમો પ્રશ્ન જોઈએ, કયા ભારતીય પક્ષીઓનો પોલીસ પટેલ તરીકે ઓળખવામાં આવે છે? જવાબ મિત્રો આવશે કાળો કોશી. તેરમો પ્રશ્ન છે, કયું પક્ષી શ્રાદ્ધ વિધિ સાથે સંકળાયેલું છે? જવાબ મિત્રો આવશે કાગડો. ચૌદમો પ્રશ્ન જોઈએ આપણે, પાકને સૌથી વધુ નુકસાન કરનાર કીટક કયું છે? જવાબ મિત્રો આવશે તીડ. પંદરમો પ્રશ્ન છે, જૈવિક આરક્ષિત ક્ષેત્ર કાર્યક્રમ કોના દ્વારા બનાવવામાં આવ્યો હતો? તો જવાબ મિત્રો આવશે યુનેસ્કો. સોળમો પ્રશ્ન છે, જવાહરલાલ નહેરુ ઔષધિ વનસ્પતિ ઉદ્યાન ક્યાં આવેલું છે? જવાબ મિત્રો આવશે ગાંધીનગર. સત્તરમો પ્રશ્ન છે, પુનિત વન ક્યાં આવેલું છે? જવાબ મિત્રો આવશે ગાંધીનગર. ઓગણીસમો પ્રશ્ન જોઈએ, અઢારમો પ્રશ્ન જોઈએ આપણે, ગુજરાતનો કયો જિલ્લો સૌથી વધુ ઘેટા બગરાની પશુ સંપત્તિ ધરાવે છે? જવાબ મિત્રો આવશે કચ્છ. ઓગણીસમો પ્રશ્ન છે, બર્ડ સિટી તરીકે કયો જિલ્લો ઓળખાય છે? જવાબ મિત્રો આવશે પોરબંદર. વીસમો પ્રશ્ન છે, કવિઓ દ્વારા ખૂબ પ્રશંસા પામેલ પક્ષી ચાતકને સૌરાષ્ટ્રમાં કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ મિત્રો આવશે મોતીડો. એકવીસમો પ્રશ્ન જોઈએ, ફક્ત પોતે બનાવેલા માળાઓમાં જ આરામ ફરમાવતી શકતું પક્ષી કયું છે? જવાબ મિત્રો આવશે કાનકડિયા. બાવીસમો પ્રશ્ન છે, કયા દેશને હાથીના દેશ તરીકે ઓળખવામાં આવે છે? જવાબ મિત્રો આવશે થાઈલેન્ડ. તેવીસમો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌથી વધુ સાગના વૃક્ષો કયા જિલ્લામાં આવેલા છે? જવાબ મિત્રો આવશે વલસાડ. ચોવીસમો પ્રશ્ન છે, ભારતમાં સૌથી વધુ હાથીઓ ક્યાં જોવા મળે છે? જવાબ મિત્રો આવશે કેરળ. પચીસમો પ્રશ્ન છે, ભારતમાં જોવા મળતું સૌથી ઊંચું પક્ષી કયું છે? જવાબ મિત્રો આવશે સારસ. છવ્વીસમો પ્રશ્ન જોઈએ, શહેરોમાં વૃક્ષની સંખ્યામાં વધારો કરવા ગુજરાતમાં કઈ યોજના અમલમાં આવી છે? જવાબ મિત્રો આવશે નગર નંદનવન યોજના.
સત્યાવીસમો પ્રશ્ન છે, કસ્તુરી મૃગ કયા રાજ્યમાં આવેલું છે, રાજ્યનું પ્રાણી છે? તો જવાબ મિત્રો આવશે ઉત્તરાખંડ. અઠ્યાવીસમો પ્રશ્ન છે, કયા વૃક્ષને જીવાણુ પ્રતિરોધક તરીકે ઓળખવામાં આવે છે? જવાબ મિત્રો આવશે લીમડો. ઓગણત્રીસમો પ્રશ્ન જોઈએ આપણે, લાંબુ પ્રોજેક્ટ ગુજરાત સરકારની કઈ યોજનાનો એક લાભ છે? જવાબ મિત્રો આવશે ભાગ છે તો વન બંધુ કલ્યાણ યોજના. ત્રીસમો પ્રશ્ન છે, ભારતનું પ્રથમ જૈવિક આરક્ષિત ક્ષેત્ર કયું છે? જવાબ મિત્રો આવશે નીલગીરી. એકત્રીસમો પ્રશ્ન જોઈએ, કયા પ્રાણીઓનો અર્થ ભયાનક ગરોળી થાય છે? જવાબ મિત્રો આવશે ડાયનાસોર. બત્રીસમો પ્રશ્ન છે, મધમાખીને કેટલા પગ હોય છે? જવાબ મિત્રો આવશે છ. તેત્રીસમો પ્રશ્ન છે, બંદીપુર નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલું છે? જવાબ મિત્રો આવશે કર્ણાટક. ચોત્રીસમો પ્રશ્ન છે, બળિયા ટપકા એ શું છે? જવાબ મિત્રો આવશે લીંબુનો રોગ. પાંત્રીસમો જોઈએ, દરિયાઈ ગાય ક્યાં જોવા મળે છે? જવાબ મિત્રો આવશે કચ્છના અખાતમાં. છત્રીસમો પ્રશ્ન જોઈએ, હાથી પરિયોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી? જવાબ મિત્રો આવશે 1992. સાડત્રીસમો જોઈએ, ભારતમાં ટાઈગર રિઝર્વનું નિયમન અને સંચાલન કઈ સંસ્થા કરે છે? જવાબ મિત્રો આવશે NTCA. આડત્રીસમો જોઈએ, ગીધને લુપ્ત થતા બચાવવા માટે ભારત સરકારે કઈ દવા પ્રતિબંધ મૂકેલ છે? જવાબ મિત્રો આવશે ડાયક્લોફેન્સ. ઓગણચાલીસમો જોઈએ, પોળોના જંગલ ગુજરાતમાં કયા આવેલા છે? જવાબ મિત્રો આવશે વિસનગર, જે સાબરકાંઠામાં આવેલા છે. ચાલીસમો જોઈએ, આપણી રાષ્ટ્રીય મુદ્રા કયા પ્રાણીનું ચિહ્ન છે? જવાબ મિત્રો આવશે સી. એકતાલીસમો જોઈએ, પૃથ્વી પર સૌથી વધારે જંગલો કયા વિસ્તારમાં અથવા કયા દેશમાં છે? જવાબ મિત્રો આવશે રશિયા. બેતાલીસમો જોઈએ, તીક્ષ્ણ દ્રષ્ટિવાળો સકરો બાજ કેટલા કિલોમીટર સુધી શિકાર જોઈ શકે છે? જવાબ મિત્રો આવશે 8 કિલોમીટર. તેતાલીસમો જોઈએ, પ્રાણીઓના વર્તન અંગેનો અભ્યાસ કરતું વિજ્ઞાન કયા નામે ઓળખાય છે? જવાબ મિત્રો આવશે ઇથોલોજીકલ. ચુમ્માલીસમો જોઈએ, વિશ્વ પશુ કલ્યાણ દિવસ ક્યારે ઉજવાય છે? જવાબ મિત્રો આવશે 4 ઓક્ટોમ્બર. પિસ્તાલીસમો જોઈએ, વિશ્વ પર્યાવરણ સંરક્ષણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો જવાબ મિત્રો આવશે 26 નવેમ્બર. છેતાલીસમો પ્રશ્ન જોઈએ, લાલ ક્રાંતિ સેને સાથે સંબંધિત છે? જવાબ મિત્રો આવશે ટામેટા. સુડતાલીસમો પ્રશ્ન જોઈએ, ભૂરી ક્રાંતિ સાને સાથે સંબંધિત છે? જવાબ મિત્રો આવશે માછલી ઉત્પાદન. અડતાલીસમો જોઈએ, વનસ્પતિને થતા સંવેદનોને દર્શાવતા સાધનને શું કહે છે? જવાબ મિત્રો આવશે કેસ્કોગ્રાફ. ઓગણપચાસમો પ્રશ્ન જોઈએ, દેડકાનું વૈજ્ઞાનિક નામ જણાવો? જવાબ મિત્રો આવશે રાના જીનસ. પચાસમો પ્રશ્ન જોઈએ, ગોળ ક્રાંતિ સાને સાથે સંબંધિત છે? જવાબ મિત્રો આવશે બટાકાના ઉત્પાદન માટે. એકાવનમો જોઈએ, પીળી ક્રાંતિ સેને સાથે સંબંધિત છે? જવાબ મિત્રો આવશે તેલીબિયા ઉત્પાદન. કેરીનું વૈજ્ઞાનિક નામ જણાવો? જવાબ મિત્રો આવશે મેગ્રીફેરા ઇન્ડિકા. 53મો પ્રશ્ન જોઈએ, ભારતના સ્વર્ણિમ તંતુ તરીકે કોને ઓળખવામાં આવે છે? જવાબ મિત્રો આવશે શણ. 54મો પ્રશ્ન જોઈએ, વનસ્પતિની વૃદ્ધિનું નિયમન અને નિયંત્રણ કયા અંતરસ્ત્રાવ દ્વારા થાય છે? જવાબ મિત્રો આવશે ઓકિસન્સ. 95મો જોઈએ, વનસ્પતિમાં પાનાના ખારવા અને ફળના પડવા અને નિયંત્રણ કયો અંતરસ્ત્રાવ રાખે છે? જવાબ મિત્રો આવશે ઓકિસન્સ. 56મો જોઈએ, વનસ્પતિમાં ફળ પકાવવા માટે કયો અંતરસ્ત્રાવ જરૂરી છે? જવાબ મિત્રો આવશે એથિલિન. 57મો પ્રશ્ન જોઈએ, સૌથી નાનું સસ્તન વર્ગ
પ્રાણી કયું છે? જવાબ મિત્રો આવશે છછુંદર. 58મો જઈએ, સંગમ નહેરી એ શું છે? જવાબ મિત્રો આવશે બકરીની એક જાત. 59મો પ્રશ્ન જોઈએ, મરઘાની કઈ જાત સૌથી વધુ ઈંડા આપે છે? જવાબ મિત્રો આવશે લેગન હોર્ન. 60મો પ્રશ્ન છે, વિશ્વને એકમાત્ર ઝેરી ગરોળીનું નામ જણાવો. જવાબ મિત્રો આવશે હિલ ડોર્મો. 61મો પ્રશ્ન જોઈએ, વનસ્પતિના ધાયલ ભાગને રક્ષણ આપવાનું કામ કયા સ્ત્રાવો કરે છે? જવાબ મિત્રો આવશે ડ્રાઉ મેરિન. 62મો પ્રશ્ન છે, ડ્રોમેટરી એ શું છે? જવાબ મિત્રો આવશે ઊંટની એક જાત. 63મો પ્રશ્ન જોઈએ, સૌથી ઊંચું સસ્તન વર્ગનું પ્રાણી કયું છે? જવાબ મિત્રો આવશે જીરાફ. 64મો પ્રશ્ન જોઈએ, વેલ શાર્ક માછલીને ગુજરાતમાં કયા નામે ઓળખાય છે? જવાબ મિત્રો આવશે મથરા. 65મો પ્રશ્ન જોઈએ આપણે, વનસ્પતિમાં બીજને અંકુરણ માટે પ્રેરિત કરી ફૂલ બનાવવા માટે કયો અંશસ્ત્રાવ જરૂરી છે? જવાબ મિત્રો આવશે જિબ્રેલિન્સ. 66મો છે, સુવર્ણના માસને શું કહેવાય છે? જવાબ મિત્રો આવશે પોર્ક. 67મો જોઈએ, સિંહના ચારે પગના કુલ નખ કેટલા હોય છે? જવાબ મિત્રો આવશે 18. 68મો જોઈએ, સોનખત અને હીરાખત સામાથી બનાવેલા ખાતરો છે? જવાબ મિત્રો આવશે માનવ મળમૂત્ર. 69મો જોઈએ, ગુડમાર ઔષધિ કયા રોગે ઉપયોગી છે? જવાબ મિત્રો આવશે દમ અને મધુ પ્રેમ. 70મો જોઈએ, પ્રવાસી પક્ષીઓમાં કયું પક્ષી સૌપ્રથમ ભારતમાં આવે છે? જવાબ મિત્રો આવશે ખંજન. 71મો જોઈએ, આદુના છોડના પાન કયા છોડને મળતા હોય છે? જવાબ મિત્રો આવશે વાંસના છોડને. 72મો જોઈએ, કયા છોડની છાલ ચામડા રંગના કામમાં વપરાય છે? કે કયા છોડની છાલ છે એ ચામડા રંગવા માટે વપરાય છે? તો જવાબ મિત્રો આવશે આવળ. 73મો જોઈએ, કયા છોડના ફૂલ સુંદવાળથી શરદી અને માથામાં દુખાવાની રાહત થાય છે? જવાબ મિત્રો આવશે અરણીના. 74મો પ્રશ્ન જોઈએ, કયા વૃક્ષનો ગુંદર કાપડના રંગકામ તેમજ દવાઓ ટેબ્લેટ બનાવવા માટે ઉપયોગી છે? જવાબ મિત્રો આવશે કડાયા. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ આપણે, નેક્સ્ટ છે 75મો પ્રશ્ન, કયા કાંટાળા છોડના બીજને કાકચિયા કે સાગર ગોટા કહે છે? જવાબ મિત્રો આવશે કાચકા. 76મો પ્રશ્ન છે, ડોલ્ફિન માછલી પાણીમાં કેટલા દૂર સુધીના અવાજને સાંભળી શકે છે? જવાબ મિત્રો આવશે 24 કિમી. 77મો જોઈએ, સૂરજમુખીના ફૂલ દાઢીમાં કયું દ્રવ્ય રહેલું છે? જવાબ મિત્રો આવશે ઓક્સિન આવશે મિત્રો. 78મો પ્રશ્ન જોઈએ, એટના વિશ્વનો એકમાત્ર સતત સક્રિય જળવાયુમુખી છે તેમાં એટનાનો અર્થ શું થાય છે? જવાબ મિત્રો આવશે હું સળગું છું. 79મો પ્રશ્ન જોઈએ આપણે, એઓસેટ પક્ષીની કઈ પ્રજાતિ એશિયામાં જોવા મળે છે? જવાબ મિત્રો આવશે પાઇડ એઓસેટ. 80મો પ્રશ્ન છે, સૌથી મોટું ચામાચીડિયું કયું છે? જવાબ મિત્રો આવશે મેગાબેટ. 81મો પ્રશ્ન જોઈએ, શરીરના પ્રમાણમાં સૌથી મોટી ચંચળ ચાંચવાળું કયું પક્ષી દક્ષિણ અમેરિકામાં જોવા મળે છે? જવાબ મિત્રો આવશે ટોકોટુન્ના. 82મો પ્રશ્ન છે,
વિશ્વની સૌપ્રથમ મગર ધડિયાલ ઉછેર યોજના ભારતમાં ક્યાં શરૂ કરવામાં આવી છે? જવાબ મિત્રો આવશે ઓડિશા, જે ટીકરપાડા ઓડિશામાં કરવામાં આવી છે. 83મો પ્રશ્ન છે, મહુડાના લાકડામાંથી બનતું દોયડું તેલનો ઉપયોગ મુખ્યત્વે શેમાં થાય છે? જવાબ મિત્રો આવશે સાબુ બનાવવામાં. 84મો પ્રશ્ન જોઈએ, કયા પ્રકારના વનમાં મળતી ગુચ્છી નામની બિલાડીનો ટોપ ખાઈ જાય છે? જવાબ મિત્રો આવશે સમશીતોષ્ણ વન. 85મો પ્રશ્ન જોઈએ, ફોરેસ્ટ શબ્દ કઈ ભાષા પરથી ઉતરી આવ્યો છે? જવાબ મિત્રો આવશે લેટિન, કારણ કે આ પ્રશ્ન તમારે પૂછાઈ શકે છે. 86મો પ્રશ્ન છે, ફેફસા આકારના પર્ણો કયા વૃક્ષના હોય છે? જવાબ મિત્રો આવશે આંસુદરો. 87મો પ્રશ્ન જોઈએ, 87મો, જૂનાગઢમાં આવેલ શક્કરબાજ જૂની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી છે? જવાબ મિત્રો આવશે મોહમ્મદ ખાન બીજો. 88મો પ્રશ્ન જોઈએ આપણે, કયું સજીવ પોતાની બંને આંખો 360 અંશે ફેરવી બે જુદા જુદા ચિત્રો જોઈ શકે છે? જવાબ મિત્રો આવશે સરડો, એને કાચિંડો પણ કહે છે. 89મો પ્રશ્ન જોઈએ, સામાન્ય રીતે વાંસ કેટલા વર્ષ એક બીજ આપે છે? જવાબ મિત્રો આવશે 40-45 વર્ષ. 90મો પ્રશ્ન જોઈએ, મેઘાલયમાં જોવા મળતી કળસર્પણ નામની વનસ્પતિ કયા વર્ગમાં સમાવેશ થાય છે? જવાબ મિત્રો આવશે જીવ પક્ષી વનસ્પતિ. 91મો પ્રશ્ન જોઈએ, પ્રવાસી પક્ષીઓમાં સૌથી લાંબા અંતર સુધી જનાર પક્ષી? જવાબ મિત્રો આવશે આર્કટિક ટર્ન. 92મો પ્રશ્ન જોઈએ, ગુજરાતમાં સૌથી વધુ જંગલ હેઠળની જમીન કયા જિલ્લામાં આવેલી છે? જવાબ મિત્રો આવશે ડાંગ. 93મો પ્રશ્ન છે, સૌ પ્રથમ વન મહોત્સવ ક્યારે ઉજવાયો હતો? જવાબ મિત્રો આવશે 1950માં. 94મો પ્રશ્ન જોઈએ, ગોરખનાથે પોતાના શિષ્યને કયા વૃક્ષ નીચે બેસી બોધપાઠ આપેલો? જવાબ મિત્રો આવશે રૂખડા. 95મો પ્રશ્ન જોઈએ, પંચાયત હેઠળના વૃક્ષો કાપવા માટે કોની પરવાનગી મેળવવી પડે? જવાબ મિત્રો આવશે કલેક્ટર. 96મો જોઈએ, ચોસિંગા હરણ વિશ્વમાં માત્ર કયા રાજ્યમાં જોવા મળે છે? જવાબ મિત્રો આવશે ગુજરાત. 97મો પ્રશ્ન જોઈએ, ગુજરાતમાં સૌથી વધુ ઘાસચારો ઉત્પાદન કરતો જિલ્લો? જવાબ મિત્રો આવશે બનાસકાંઠા. 98મો પ્રશ્ન જોઈએ, કઈ વનસ્પતિમાં હરિત કણો હોતા નથી? જવાબ મિત્રો આવશે મૃતોપજીવી વનસ્પતિ. 99મો પ્રશ્ન છે, ગુજરાતમાં કુલ કેટલા જળપ્લાવિત વિસ્તાર છે? જવાબ મિત્રો આવશે 8. છેલ્લો પ્રશ્ન છે, 100મો પ્રશ્ન, ભસવા માટે હરણની કઈ પ્રજાતિ પ્રખ્યાત છે? જવાબ મિત્રો આવશે ભેખડું હરણ. જો મિત્રો આ વિડીયોમાં થોડી ભૂલ થઈ હોય તો સમજી લેજો, તમે વાંચી લેજો. 100 પ્રશ્ન છે તો થોડી ભૂલ થયેલી હશે બોલવામાં. તો આ વિડીયોમાં મિત્રો આટલું. જય હિન્દ, જય ભારત.